કેટલા વર્ષો સુધી આ ઘરમાં દોડતી હતી, પણ અત્યારે આ જ ઘર એને રોકી શકતું નથી. લે બેટા, આ ચૂંદડી લઈ જજે. જ્યારે તને મારી યાદ આવે ને અને મન ભારે થઈ જાય ને તો આ ચૂંદડી ઓઢી લેજે, મને યાદ કરજે બેટા. મમ્મી, ત્યાં બધું નવું હશે, પણ તમારા હાથનો સ્પર્શ ક્યાંથી લાવીશ? તું જ્યારે નાની હતી ને ત્યારે મને આખી રાત તું મને છોડતી નથી. આજે એક જ દિવસમાં તું પારકા ઘરની બની ગઈ. મમ્મી, મને એવું લાગે છે કે લગ્ન કરીને મેં મારી જિંદગી નહીં પણ તમારાથી દૂર થવાની સજા પસંદ કરી છે. મારું બાળપણ, મારી ભૂલો અને મારા સપના બધું જ અહીં રહી જશે. મમ્મી, હું તો ખાલી મારું નામ જ લઈને જઈ રહી છું. બેટા, દરેક માને ખબર હોય છે કે દીકરી સાસરે જ જવાની છે, પણ માનું દિલ કોઈ દિવસ તૈયાર થતું નથી. હું સાસરે હોઈશ મમ્મી, અંદરથી રડતી પણ હોઈશ, કારણ કે મારી સાચી ઓળખ તો તમે જ છો. બેટા, પોતાનું માન રાખજે અને તને કંઈ પણ તકલીફ પડે ને તો આ માં જીવે છે, યાદ રાખજે. મમ્મી, એક દીકરી પારકા ઘરની થાય છે, પણ માં તો મારી જ રહેશે ને? હા બેટા, માં કોઈ દિવસ વિદાય નથી લેતી.